ફ્રેન્ડ્સ, તૃષાસ ટેસ્ટ ગુજરાતી ચેનલ પર આપ સૌનું સ્વાગત છે। આજે આપણે ચોખાના લોટમાંથી ઇન્સ્ટન્ટ ઢોસા બનાવીશું અને સાથે એક અલગ જ પ્રકારની ટેસ્ટી અને ચટપટી એવી ચટણી બનાવીશું। પણ આજની રેસીપી શરૂ કરીએ તે પહેલાં જો તમે મારી ચેનલ પર નવા હો તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકનને ઓલ પર કરી નાખજો। તો ચલો શરૂ કરીએ આજની રેસીપી। સૌથી પહેલાં એક બાઉલની અંદર આપણે 1 કપ જેટલો ચોખાનો લોટ લઈ લઈશું। ત્યારબાદ તેની અંદર ઝીણી સુધારેલી ડુંગળી નાખી દઈશું। એક મીડિયમ સાઇઝની ડુંગળી મેં અહીં લીધેલી છે। તેની સાથે 2 થી 3 ટેબલસ્પૂન જેટલું ખમણેલું ગાજર નાખી દઈશું અને સાથે જ 5 થી 6 ઝીણા સુધારેલા લીમડાના પાન અને 2 ઝીણા સુધારેલા તીખા લીલા મરચાં નાખી દઈશું। અહીં તીખાશ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે ઓછી કરી શકો છો। સાથે જ 2 થી 3 ટેબલસ્પૂન જેટલી કોથમીર નાખી દઈશું, અડધી ચમચી જેટલું આખું જીરું અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું। અને ત્યારબાદ જે કપના માપથી આપણે ચોખાનો લોટ લીધો હતો તે જ કપના માપથી 2 કપ જેટલું પાણી આની અંદર ઉમેરી દઈશું। ચોખાનો લોટ કયા ચોખામાંથી બનેલો છે તેના ઉપર પાણીની ક્વોન્ટિટી ડિપેન્ડ કરે છે। અત્યારે આપણે 2 કપ જેટલું પાણી નાખીને આને હલાવીને મિક્સ કરી લઈશું। તમે આમાં શાકભાજીમાં તમારી ચોઈસ પ્રમાણે વેરિએશન કરી શકો છો। તમે ઈચ્છો તો ઝીણા સુધારેલા ટમેટા, કેપ્સિકમ ઘણું બધું આની અંદર એડ કરી શકો છો। જો આ બરાબર મિક્સ થઈ ગયું છે તો આને ઢાંકી અને થોડીવાર માટે આપણે સાઈડમાં રાખી દઈશું, જેથી ચોખાનો લોટ પાણી સોક કરીને સરસ ફૂલી જાય। ત્યાં સુધી આપણે એક ચટણી બનાવી લઈએ, જેના માટે મિક્સર જારમાં 2 ટેબલસ્પૂન જેટલા સફેદ તલ, 2 ટેબલસ્પૂન જેટલા શેકેલા શિંગદાણા અને 1 ટેબલસ્પૂન જેટલું સૂકું ટોપરું લઈ લેશું। તમે સૂકા ટોપરાની બદલે તાજું ટોપરું પણ એડ કરી શકો છો અને ઈચ્છો તો સિલોનીસ કોપરું આવે છે તે પણ નાખી શકો છો। સાથે જ 4 થી 5 લસણની કળી અને 2 તીખા લીલા મરચાં અને સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું અને 1 ચમચી જેટલો લીંબુનો રસ નાખી અને પહેલાં આને એમનેમ જ ગ્રાઇન્ડ કરી લઈશું અને ત્યારબાદ પાણી ઉમેરીને ફરીવાર ગ્રાઇન્ડ કરીશું। તો જુઓ, મેં અહીં 1/4 કપ જેટલું પાણી એડ કરીને આને ગ્રાઇન્ડ કરી લીધું છે। એકદમ સ્મૂથ આપણી ચટણી તૈયાર થઈ ગઈ છે। ચટણી થોડી સ્પાઇસી, ખાટી અને ચટપટી હોય તો મજા આવે, તેથી આમાં મેં એકદમ તીખા લીલા મરચાં લીધા હતા, પણ તીખાશ તમે તમારી ચોઈસ પ્રમાણે વધારે ઓછી કરી શકો છો। હવે આપણે આ ચટણી ઉપર એક વઘાર કરી લઈએ, જેના માટે મેં અહીં વઘારિયામાં 1 ચમચી જેટલું તેલ લઈ લીધું છે। તેની અંદર અડધી ચમચી રાઈ, અડધી ચમચી જીરું નાખી ગેસ બંધ કરી દઈશું અને સાથે જ 4 થી 5 લીમડાના પાન અને 1 સૂકું લાલ મરચું નાખીને વઘારને આપણે ચટણી ઉપર રેડી દઈએ અને આને બરાબર મિક્સ કરી લઈશું। તો એકદમ ચટપટી અને ટેસ્ટી એવી આપણી ચટણી તૈયાર થઈ ગઈ છે। આ ચટણી તમે ઢોસા સાથે, ઇડલી સાથે, કોઈની પણ સાથે સર્વ કરી શકો છો। ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે। હવે આને સાઈડમાં રાખીને આપણે ખીરું ચેક કરી લઈએ। આપણા ખીરાને રેસ્ટ થતાં 10 થી 15 મિનિટ થઈ ગઈ છે અને જુઓ, આપણું ખીરું થોડું ઘાટું થઈ ગયું છે પહેલાં કરતાં। તો હજી આપણે આની અંદર 1 કપ જેટલું પાણી એડ કરી દઈશું। આપણે એકદમ રનિંગ કન્સિસ્ટન્સીમાં બેટર બનાવવાનું છે। જુઓ, આવી રીતના એકદમ પોરિંગ કન્સિસ્ટન્સીમાં આપણું બેટર થવું જોઈએ। હવે આની અંદર આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ અને ફરીવાર આને હલાવી લઈશું। તમે જ્યારે ઢોસા ઉતારતા હોય ત્યારે થોડીવાર પછી એમ લાગે કે ખીરું ઘાટું થઈ ગયું છે તો ફરી તમારે આની અંદર પાણી એડ કરી દેવાનું। તો આપણું બેટર તૈયાર છે। હવે આપણે ઢોસા ઉતારી લઈએ, જેના માટે અહીં મેં તવો ગરમ થવા રાખી દીધો છે અને તવા ઉપર ઓઇલ સ્પ્રેડ કરી દીધું છે। હવે ઉપર થોડું પાણી નાખી અને સાફ કોટનના કપડાથી આને લૂછી લઈશું। આપણે હર વખતે તેલ લગાડવાની જરૂર નહીં પડે, ખાલી પાણી છાંટીને કોટનના કપડાથી ક્લીન કરી લેવાનું અને હવે આપણે બેટરને પોર કરી દઈએ। આવી રીતના જાડી જાડી પડવી જોઈએ, એટલું પાતળું બેટર આપણે લેવાનું છે, તો જ આપણા ઢોસા એકદમ સરસ ક્રિસ્પી થશે। અને આપણે આને ફેલાવી દઈએ। આવી રીતના કર્યા પછી સાઈડમાં આપણે થોડું તેલ નાખી દઈશું અને વચ્ચે પણ થોડા તેલના ડ્રોપ્સ નાખી દઈએ અને મીડિયમ ફ્લેમ ઉપર આને થવા દઈશું। જો ફૂલ ફ્લેમ પર કરીશું તો ઢોસાનો કલર તરત બ્રાઉન થઈ જશે, પણ એટલા ક્રિસ્પી નહીં થાય, તેથી મીડિયમ ફ્લેમ ઉપર આપણે આને કૂક થવા દઈશું, જેથી એકદમ સરસ ક્રિસ્પી થાય। જો થોડી વારમાં તમે જોઈ શકો છો કે ઢોસાનો કલર સરસ ચેન્જ થઈ ગયો છે। તો હવે આપણે આને પલટાવી દઈએ અને બીજી સાઈડથી પણ ક્રિસ્પી થાય ત્યાં સુધી થવા દઈશું। તો આટલા બેટરથી લગભગ 5 થી 6 ઢોસા બનીને તૈયાર થશે અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી અને ક્રિસ્પી લાગે છે। તો આપણો એક ઢોસો તૈયાર થઈ ગયો છે, આપણે એને ઉતારી લઈએ। આવી જ રીતના આપણે બીજા પણ ઢોસા બનાવી લઈશું અને ત્યારબાદ તેને સર્વિંગ માટે લઈ લઈએ। અહીં મેં સર્વિંગ પ્લેટમાં આપણે જે ચટણી બનાવી હતી તે રાખી દીધી છે, તેની સાથે આપણે ગરમા ગરમ ઢોસાને સર્વ કરી દઈએ। તો આ ઢોસા તમે સાંજે બાળકોને નાસ્તામાં દઈ શકો છો અથવા તો ડિનરમાં પણ બનાવી શકો છો। તો એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી એવા ઇન્સ્ટન્ટ ચોખાના લોટના ઢોસા આપણા તૈયાર થઈ ગયા છે। આજની આ રેસીપી કેવી લાગી પ્લીઝ મને કોમેન્ટ કરીને જણાવજો અને રેસીપી ગમી હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો।
હવે અહીં તમને મારી હિન્દી ચેનલનું આઇકન પણ દેખાઈ રહ્યું છે, તેના પર ક્લિક કરી તમે મારી હિન્દી રેસિપીઝ પણ જોઈ શકો છો. થેન્ક્સ ફોર વોચિંગ.